હેલો ફ્રેન્ડ, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું શુભ લાભ વોલ હેંગિંગ। ફેસ્ટિવલ સિઝન છે તો ઘર તો સજાવવું બને જ ને। મને તો ખૂબ જ ગમે છે ઘર સજાવવું, ઘરને સજાવવું। શું તમને ગમે છે તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો। અને જો તમે મારી ચેનલ પર ન્યૂ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો। તો આ રીતે શુભ લાભ મટીરિયલ શોપ પર તૈયાર મળી જાય છે, આસાનીથી મળી જાય છે આવા શુભ લાભ। અને આમાં મેં અહીં 3 કલર લીધેલા છે, એક તો પિંક કલર છે, એક રેડ છે અને એક યલો કલર છે। આપણે તેની નીચેના લટકણ બનાવીશું। આ જે શુભ લાભ છે તેની નીચેના લટકણ બનાવીશું। એ લટકણ માટે મટીરિયલ શોપ પર આસાનીથી મળી જાય છે અને ઓનલાઈન પણ અવેલેબલ છે। તો હું અહીં જે કંઈ પણ વસ્તુ બનાવું છું, કોઈ પણ વસ્તુ વિડીયોમાં અપલોડ કરું છું તે બધી કસ્ટમરનું જ હોય છે। તો કસ્ટમર જે પ્રમાણે કહે તે રીતે જ બધું બનાવું છું, ઓર્ડર પ્રમાણે જ બધું કરું છું। સાથે સાથે વિડીયો પણ બનાવી લઉં છું જેથી કરીને તમારી સાથે શેર કરી શકું અને તમારા લોકોના મંતવ્ય જાણી શકું। જો તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો। મેં અહીં 3 અલગ અલગ કલરના શુભ લાભ બનાવ્યા છે અને લટકણ પર બધા અલગ અલગ જાતના બનાવ્યા છે। જો તમારે શીખવા હોય તો તમે વિડીયો જોઈ અને શીખી શકો છો। બીજા પણ ઘણા બધા વોલ હેંગ બનાવ્યા છે જેના વિડીયો સમયના અભાવને કારણે હું બનાવી શકી નથી। અને હવે પછીના વિડીયોમાં હું ફેસ્ટિવલ માટે ખાસ જ્વેલરી બનાવી રહી છું, તે પણ શેર કરીશ વિડીયોમાં તમારી સાથે। તો હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો। અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો।